વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું મગ દાળના ટોસ્ટ। જનરલી આપણે સેન્ડવિચ, દાબેલી, પકોડા એવું તો આપણે બનાવતા જ હોઈએ છીએ। આજે આપણે મગ દાળમાંથી ટોસ્ટ બનાવશું, કારણ કે મગ દાળમાં પ્રોટીન પૂરતા પ્રમાણમાં છે અને ખાવામાં પણ હેલ્ધી છે। બીજા નાસ્તા કરતાં મગ દાળના ટોસ્ટ ખાવામાં વધુ લાભદાયક છે, તેથી આપણે આજે બનાવીશું મગ દાળના ટોસ્ટ। તો તેના માટે અડધો કપ મગની દાળ છે, તેને 2 કલાક પલાળી રાખેલી છે। બ્રેડ, ખજૂર આમલીની ચટણી, કોથમીર, મરચાં, પુદીનાની ચટણી, 2 થી 3 નંગ મરચાં, 2 ચમચી કોથમીર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો અને તળવા માટે તેલ। પહેલા એક મિક્સર બાઉલ લઈ તેમાં પલાળેલી દાળ નાખીશું। મરચાંના ટુકડા, મરચાં આપણે જે પ્રમાણે તીખું ખાવું હોય એ રીતે લઈ શકાય છે। કોથમીર, મીઠું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો। હવે આપણે તેને પીસીને તૈયાર કરી લઈએ। એકદમ સ્મૂથ ક્રશ કરવાનું છે। જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। પીસાઈને તૈયાર થઈ ગયું છે। હવે આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે મગ દાળની। હવે તેને એક બાઉલમાં લઈ લઈએ। હવે આપણે આ બ્રેડ છે તેને આપણે કટ કરી લઈએ। બ્રેડ કટ થઈ ગઈ છે। હવે આપણે બ્રેડ ઉપર પુદીનાની ચટણી લગાવી દઈએ। ખજૂર આમલીની ચટણી, આપણે તેલ ગરમ થવા પણ મૂકી દીધેલું છે। હવે આપણે જે મગ દાળનું પેસ્ટ બનાવી છે તે મૂકી દઈએ ઉપર। આ પેસ્ટની અંદર આપણે વેજીટેબલ લેવા હોય તો પણ લઈ શકાય છે। તેમાં ગાજર, ડુંગળી, કોબીજ જે પણ આપણને વધારે ભાવતા હોય એ શાકભાજી નાખી શકાય છે। આ એક મગ દાળ ટોસ્ટ તૈયાર થઈ ગયો છે। એ જ રીતે આપણે બીજા પણ લગાવીને તૈયાર કરી લઈએ। અડધા કપ મગની દાળમાંથી આપણે 8 બ્રેડ તૈયાર કરી શકાય છે। આપણી બધી જ બ્રેડ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે તેને તળીને તૈયાર કરી લઈએ। તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે બ્રેડને તળાવવા માટે મૂકી દઈએ। આપણે જે આ મિશ્રણ લગાવ્યું છે તેને આ રીતે નીચે મૂકવાનું। તેલને આપણે થોડું વધારે જ ગરમ કરવાનું, જેથી મસાલો એકદમ સરસ રીતે ચીપકી રહે, જુદો ના પડે એ રીતે આપણે ગરમ કરી લેવાનું તેલને। તેને આ રીતે આપણે પલટાવી લઈએ અને તળીને તૈયાર કરી લઈએ। આ બ્રેડ આપણી તળાઈને તૈયાર થઈ ગઈ છે, બહાર લઈ લઈએ। એવી જ રીતે આપણે બીજી પણ તળીને તૈયાર કરીએ। મગ દાળ ટોસ્ટને આપણે તળવા ન હોય તો તેને આપણે લોઢીમાં પણ શેકી શકાય છે, તો પણ તે એકદમ ક્રિસ્પી બને છે। પણ તળાઈ ગયું છે, બહાર લઈ લઈએ। તો તૈયાર છે મૂંગ દાળ ટોસ્ટ। બસ તે બનાવતા હોય ત્યારે થોડું ધ્યાન રાખવાનું હોય છે। જ્યારે આપણે દાળને પલાળી હોય ત્યારે એને ક્રશ કરતી વખતે આપણે દાળને ક્રશ કરવાની, તેમાં પાણી નહીં નાખવાનું। એ રીતે આપણે ક્રશ કરીને તેની પેસ્ટ તૈયાર કરવાની, જેથી પેસ્ટ એકદમ થીક બનશે અને આપણા ટોસ્ટ એકદમ સરસ બનીને તૈયાર થાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે।
અને તે એકદમ સ્વાદિષ્ટ બને છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.